નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હાલના ઝડપી અને ટેકનોલોજીના યુગમાં વધતી જતી વ્યવસ્થાના કારણે લાખો લોકો માનસિક તણાવ અનુભવી રહ્યા છે. સતત થતા માનસિક તણાવના કારણે માથાના દુખાવો, માઇગ્રેન જેવી બીમારી જોવા મળે છે. પ્રમાણમાં સામાન્ય ગણાતી આ બીમારીઓના યોગ્ય સમયે સારવાર કરવામાં ન આવે તો લાંબા ગાળે મગજ અને માનસિક રોગો થવાની સંભાવના વધી જાય છે. ત્યારે આ માનસિક તણાવના કારણે કયા પ્રકારના રોગો થાય છે, તેનાથી બચવા શું કરવું જોઈએ તથા જીવનમાં વેલનેસ જાળવી રાખવા શું કાળજી રાખવી જોઈએ, તે જોઈએ અમારા આજના વિશેષ કાર્યક્રમમાં. તંદુરસ્ત જીવન માટે શારીરિક સ્વસ્થતા અતિ જરૂરી છે, પરંતુ હકીકતમાં માનસિક સ્વાસ્થ્ય વગર શારીરિક સ્વસ્થતા શક્ય નથી. હાલના ટેકનોલોજીના ઝડપી યુગમાં સતત દોડધામ, વ્યવસાયની ચિંતા અને ઘોંઘાટિયા વાતાવરણના કારણે લોકો સતત માનસિક તાવ અનુભવે છે. આ માનસિક તાણના કારણે માથાનો દુખાવો, આધાશીશી, માઇગ્રેન વગેરે જેવા રોગો શરીરમાં ઘર કરી જાય છે. આવા સામાન્ય લગતા રોગોની યોગ્ય સમયે સારવાર ના કરવામાં આવે તો માનસિક અને મગજના રોગો ઉપરાંત બીપી, ડાયાબિટીસ જેવા રોગો થવાની સંભાવનાઓ વધી જાય છે. હા, એટલે માનસિક જે હેડેક એટલે કે માથાના દુખાવા જે છે, તેમાં મોટાભાગના જે હેડેક્સ જે છે, માથાના દુખાવો છે, એમાં એનું મૂળ કારણ આપણે જોઈએ તો એ માનસિક તણાવ, સ્ટ્રેસ એ બહુ મોટો ભાગ ભજવતો હોય છે. અને જે માઇગ્રેન જે છે કે જે વાસ્ક્યુલર હેડેક અમે કહેતા હોઈએ છીએ, તો આ જે છે એ સાયકોસોમેટિક એટલે કે મનોદૈહિક બીમારી છે. તો એના મૂળમાં માનસિક તણાવ રહેલું છે કે આ બીમારી જે છે એ તણાવ હોવાથી આ બીમારી વધારે થતી હોય છે. તો જો વ્યક્તિ તણાવને કંટ્રોલમાં રાખી શકે તો જે આ માથાના દુખાવો જે છે એ ખૂબ જ સારી રીતે એના કંટ્રોલમાં આવી શકતા હોય છે. એટલે રેડિયેશનથી માનસિક બીમારી તો નથી થતી, પણ હા, વધારે પડતા યુઝ કરવાથી ડેફિનેટલી મનનો તણાવ વધે છે. કે આપણે સતત મોબાઈલનો યુઝ કરવાથી આપણી એકાગ્રતા વધે છે, એકાગ્રતા ઘટતી જાય છે. આપણું જોવામાં આવે છે કે એની સ્વભાવ ચીડિયો થતો જાય છે. એના હિસાબે જે આપણી જે જેને આપણે કામ કરવાની જે શક્તિ જે છે જે એ ઘટતી જાય છે. અને એ આપણો આખા દિવસનો સારો એવો સમય મોબાઈલ આપણે જેને કહીએ ને કે ખાઈ જાય છે, તો એને હિસાબે આપણી જે વર્ક પરફોર્મન્સ છે, વર્ક આઉટપુટ છે, તો એ મોબાઈલને હિસાબે આપણો ઘણો બધો અફેક્ટ થતો હોય છે. પ્લસ મોબાઈલના હિસાબે બીજો મોટામાં મોટો પ્રોબ્લેમ જે છે આપણા જે રિલેશનશીપ છે, ધારો કે ઘરે જે ઘરે જવાથી ઘરે આપણે જોઈએ કે લોકો મા બાપ મોબાઈલમાં રચ્યા પચ્યા છે, બાળક પણ મોબાઈલમાં રચ્યું પચ્યું છે, તો એક જે કોમ્યુનિકેશન છે, વાતચીત જે છે, તો એ નથી થતી. જમવાના ટેબલ ઉપર પણ બધા પોતપોતાના મોબાઈલ પર મોબાઈલમાં બિઝી છે. તો જે જમતી વખતે આપણે આખા દિવસની જે બધી વાતો કરતા હોઈએ, જે નોર્મલ જે એક લાગણીનું જે લેવડ દેવડ થતી હોય છે, તો એ મોબાઈલના કારણે ઘણી બધી ઘટી જાય છે. તો એ રીતે ઇનડાયરેક્ટલી મોબાઈલ પણ જે છે એ આપણા મનને તણાવને વધારવા માટે અને એ રીતે જવાબદાર આપણે એને ગણી શકીએ. સ્ટ્રેસના કારણો સામાન્ય રીતે બદલાતી સામાજિક પરિસ્થિતિ, ગળાકાપ પ્રતિસ્પર્ધા દરેક ક્ષેત્રની અંદર, આર્થિક સંકળામણો, વધારે પડતી જરૂરિયાતો માણસોની, અને ટેકનોલોજીનો સંયમ વગરનો બેફામ ઉપયોગ, આ બધા વસ્તુના કારણે, પરિબળોના કારણે સ્ટ્રેસનું પ્રમાણ સોસાયટીમાં ખૂબ જ વધી રહ્યું છે. મગજના રોગો માટે મુખ્ય કારણો એક તો જેમ આપે પૂછ્યું એ પ્રમાણે સ્ટ્રેસ, એ ઉપરાંત સ્ટ્રેસના કારણે થતા બ્લડ પ્રેશરના પ્રોબ્લેમો, ફાસ્ટ લાઈફના કારણે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હાર્ટના ઇસ્યુઝ જે ઊભા થાય છે, એ આડકતરી રીતે મગજમાં પેરાલિસિસ જેવા રોગની જન્મ આપે છે. જેમ શરીર બીમાર પડે છે તેમ મન પણ બીમાર પડે છે. શરીરમાં થતી બીમારીઓને આપણે જોઈ શકીએ છીએ, પારખી શકીએ છીએ, પરંતુ મનની બીમારીઓને આપણે જોઈ શકતા નથી. લોકોમાં સામાન્ય રીતે એવી માન્યતા હોય છે કે માનસિક બીમારી એટલે ગાંડપણ. હકીકતમાં માનસિક બીમારીઓ ઘણા પ્રકારની હોય છે. 350થી વધારે પ્રકારની માનસિક બીમારીઓ જોવા મળે છે. માનસિક બીમારીઓ થવાના અનેક કારણો હોય છે. માનસિક બીમારી વધવાના મુખ્ય આપણે ત્રણ કારણો ગણી શકીએ. પહેલું કારણ જે છે એ જીનેટિક એટલે કે આનુવંશિક કારણ. બીજું જે કારણ છે એ
વ્યક્તિનો સ્વભાવ એટલે કે જે પર્સનાલિટી, વ્યક્તિની પર્સનાલિટી કેવી છે એના ઉપર માનસિક બીમારી થવાની સંભાવના રહેલી છે. અને ત્રીજું જે મુખ્ય કારણ જે છે એ કોઈ એવો બનાવ કે જેને સ્ટ્રેસ ગણી શકાય, કે એવો સ્ટ્રેસ આવે પોઝિટિવ અને નેગેટિવ, કે સારો પ્રસંગ બને તો પણ વ્યક્તિને એનો સ્ટ્રેસ આવી શકે જેને પોઝિટિવ સ્ટ્રેસ કહીએ, અને ખરાબ પ્રસંગ બને તો પણ એનો નેગેટિવ સ્ટ્રેસ આવે, કે એને અનુસંધાને વ્યક્તિને માનસિક બીમારી આવી શકે છે. તો અમે આ મુખ્યત્વે ત્રણ માનસિક બીમારીના કારણો ગણીએ છીએ. અને આ ઉપરાંતમાં ચોથું કારણ કે જે બીના કોઈપણ કારણ વગર પણ માનસિક બીમારી તો થઈ શકતી હોય જ છે. મોટાભાગની માનસિક બીમારીઓમાં આપણે જેટલા શરૂઆતના તબક્કામાં એટલે કે જેટલી જલ્દી આપણે ટ્રીટમેન્ટ શરૂ કરીએ એટલી આપણે વહેલી સારવાર કરવાથી આપણને ખૂબ ખૂબ સારા પરિણામ મળતા હોય છે. કયા પ્રકારની માનસિક બીમારી છે એ પ્રકારે આપણે એની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. માનસિક બીમારીને આપણે હળવી માનસિક બીમારી, સૌમ્ય એટલે કે જે ન્યુરોટિક બીમારીઓ હોય છે જેમ કે એન્ઝાયટી, માનસિક તણાવ, ડિપ્રેશન ગણીએ, અને OCD જે નામની બીમારી છે, માનસિક તણાવ છે, હેડેક અથવા માથાના દુખાવા જે છે, તો આ બધી જે છે જેને અમે માઇનર માનસિક બીમારીઓ ગણીએ છીએ. તો આ બધી માનસિક બીમારીઓ છે કે જેમાં સાયકોથેરાપી, કાઉન્સેલિંગ, વાતચીતની સારવાર ઉપરાંતમાં દવાઓથી આ બધી બીમારીઓની અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ. જ્યારે મેજર માનસિક બીમારી જેને કે સાયકોટિક બીમારીઓ જેને કહીએ, માનસિક અસ્થિરતા છે, બાયપોલર મૂડ ડિસઓર્ડર છે, તો આ બધી બીમારીઓ જે છે કે જેમાં દવાઓ અને ઉપરાંતમાં દાખલ કરીને ઇન્જેક્શનની ટ્રીટમેન્ટ છે, અને ક્યારે જરૂર પડે તો વીજળીની સારવાર પણ છે, જેને શોક ટ્રીટમેન્ટ આપણે કહીએ, તો આ પ્રકારની ટ્રીટમેન્ટની જરૂર પડતી હોય છે. તો આ રીતે સામાન્ય રીતે માનસિક બીમારીમાં આ રીતે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. માનસિક બીમારીઓની પ્રારંભિક તબક્કે સારવાર કરવામાં ન આવે તો માણસ ડિપ્રેશનમાં સરી જાય છે. વિશ્વ આરોગ્ય સંસ્થા WHOના આંકડાઓ મુજબ વિશ્વભરના 5.70 કરોડ જેટલા લોકો ડિપ્રેશનમાં જીવે છે, જેમાંથી સૌથી વધારે ભારતના લોકો ડિપ્રેશનમાં જીવે છે. વિશ્વમાં ડિપ્રેશનથી પીડાતા દર્દીઓના 4.5% જેટલા દર્દીઓ ભારતમાં વસે છે. પુરુષો કરતાં સ્ત્રીઓ ઝડપથી ડિપ્રેશનનો ભોગ બને છે. મહિલાઓમાં ડિપ્રેશનના કારણો હોર્મોન્સ ઇમ્બેલેન્સ, ફેમિલી રિસ્પોન્સિબિલિટી, મલ્ટીપલ રોલ, ડોમેસ્ટિક વાયોલન્સ, કોપિંગ સ્ટ્રેટેજી, જેન્ડર અનઇક્વાલિટી, ઇન્ફેરિયર પોઝિશન વગેરે છે. ડિપ્રેશનનો યોગ્ય રીતે સારવાર કરવામાં ન આવે તો અનેક બીમારીઓ આવી શકે છે. શરૂઆત તો નહીં, પણ એના કારણે લાંબા ગાળે ડિપ્રેશનના પ્રોબ્લેમો ઊભા થાય, વ્યક્તિ પોતે સામાજિક રીતે થોડું વિડ્રો થતું જાય, સોસાયટીમાં ટ્રાવેલિંગ અવોઈડ કરે, માણસો સાથે વાતચીત કરવાનું અવોઈડ કરે, એવું બની શકે. જ્યારે માઇગ્રેન જૂનું થઈ જાય ત્યારે ટ્રાન્સફોર્મ્ડ માઇગ્રેન થઈ જાય અને એના કારણે લોહીની નળીના અમુક પ્રોબ્લેમો થઈ શકે. માનસિક રોગો અંગે સામાન્ય રીતે અંધશ્રદ્ધા પ્રવર્તી હોય, લોકો પહેલા તેની મેડિકલ સારવાર કરાવવા કરતા ધાર્મિક માન્યતાઓના આધારે આવી બીમારીઓ ઠીક કરાવવાનું વધારે યોગ્ય માને છે, જેના કારણે માનસિક રોગની યોગ્ય સમયે સારવાર ન થવાથી દર્દીની સ્થિતિ બગડવાની સંભાવના વધી જાય છે. આપણે આગલી પેઢીમાં જોઈએ કે આપણી આગળની પેઢીમાં જોઈએ તો એમાં લોકો એવું માનતા કે તાવ આવે, કે કબળો થાય, કે કાંઈ પણ તકલીફ થાય તો એને કોઈએ આપણને કરાવી મૂક્યું છે એવી માન્યતા હતી, કે લોકો આપણને કોઈ વ્યક્તિ આપણને કંઈ દોરો કરાવી મૂકે, કોઈની નજર લાગી જાય તો એને હિસાબે આપણને કોઈ પણ જાતનું ખરાબ આપણો ભાગ્યમાં કાંઈ પણ નેગેટિવ કોઈ પણ પ્રસંગ બને તો એને કરાવી મૂકવા સાથે જોડવામાં આવતું. હવે મેડિકલ સાયન્સે પ્રગતિ કરી છે તો શારીરિક બીમારીમાં કોઈ જોડાવા જતું નથી કે ભાઈ તાવ આવ્યો છે તો કોઈ દોરો કરાવતું નથી, હવે કપડામાં કોઈ પેલા લાકડીના માળા કોઈ પહેરતું નથી. તો લોકોને હવે એટલો ખ્યાલ આવી ગયો છે કે ભાઈ શારીરિક બીમારીઓ જે છે તો એની આપણે ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. શારીરિક બીમારી કોઈને કરાવવાથી નથી થતી,
પણ માનસિક બીમારી માં હજી આ એક અવેરનેસ આવવાની બાકી છે, લોકોને હજી ખ્યાલ આવવાનો બાકી છે કે ભાઈ માનસિક બીમારી પણ શરીરની જે બીમારીઓ છે એ એના જેવી જ છે, અને આમાં પણ એક દવા ટ્રીટમેન્ટ કરવાથી આ બીમારીઓ પણ કંટ્રોલમાં આવી જાય છે. બીજી વસ્તુ, એક આપણું અહમ, આપણું એક ઈગો જે છે એ સ્વીકારવા નથી માગતો કે મારા મને અથવા મારા સગાને મારા દીકરાને માનસિક બીમારી છે. માનસિક બીમારી એટલે એમ કે માનસિક અસ્થિરતા છે, તો એ મને સ્વીકારવામાં થોડીક તકલીફ પડે કે માનસિક બીમારી થઈ છે એના કરતાં મને કોઈએ કરાવી મૂક્યું છે, તો એ સ્વીકારવામાં મને વધારે સારું લાગે. એટલા માટે લોકો એ લેબલને સ્વીકારવા માટે વધારે સહેલાઈથી સ્વીકારે છે. તો માનસિક રોગના ડૉક્ટર પાસે જઈએ તો લોકો મને ગાંડો ગણશે એવું સ્વીકારવા કરતાં ભૂવા પાસે જવાથી એ રીતે એ એક લેબલ તરીકે બી સ્વીકારવાની એમને જે સોશિયલી એક્સેપ્ટેબલ ગણવાથી પણ લોકો એ રીતે હજી સ્વીકારે છે. માનસિક રોગોને યોગ્ય સમયે સારવાર કરવામાં ન આવે તો મગજ તથા કરોડરજ્જુના રોગો થવાની સંભાવનાઓ વધી જાય છે. હાલના ઝડપી યુગમાં આવા અનેક રોગો જોવા મળી રહ્યા છે. મગજના મુખ્ય રોગોમાં બ્રેઇન ટ્યુમર, એવી જ રીતે મગજનું ઇન્ફેક્શન એટલે કે મેનિન્જાઇટિસ તથા બ્રેઇન હેમરેજ, એ ત્રણ અત્યારે મુખ્યત્વે જોવા મળે છે. બ્રેઇન ટ્યુમરનું એવું કોઈ ખાસ કારણ નથી હોતું કે આવું તમારી લાઇફસ્ટાઇલ કે તમારી કોઈ પ્રકારની ખોરાક લેવાની પદ્ધતિ કે એનાથી બ્રેઇન ટ્યુમર થતું હોય. બ્રેઇન ટ્યુમર એ કુદરતી પ્રક્રિયા છે, એમાં આ વ્યક્તિને બ્રેઇન ટ્યુમર થયું છે આ વ્યક્તિને નથી થયું તો એના માટેનું કોઈ એવું સ્પેસિફિક કારણ નથી હોતું. પણ બ્રેઇન ટ્યુમર જે પણ વ્યક્તિને થાય એમનું યોગ્ય અને ઝડપી નિદાન થાય તો એની ખૂબ જ સારી રીતે સારવાર થઈ શકે છે અને એના પરિણામ પણ ખૂબ જ સારા આવતા હોય છે. એવી જ રીતે બ્રેઇનનું ઇન્ફેક્શન કે મગજનું ઇન્ફેક્શન આપણે લઈએ તો એ પણ અત્યારે મુખ્ય રોગમાં આવે છે. ખાસ કરીને સામાન્ય તાવ, શરદી, ઉધરસ હોય છે એમાંથી પણ મગજમાં ચેપ ફેલાઈ જતો હોય છે અને દર્દી કોમામાં જતું રહેતું હોય છે. ખૂબ લાંબી સારવારની જરૂર પડતી હોય છે અને ઘણી વખત ઘણી બધી લાંબી સારવાર કર્યા પછી પણ પથારીવશ અવસ્થા રહેતી હોય છે. ત્રીજી મુખ્ય તકલીફમાં બ્રેઇન હેમરેજ થવું અથવા તો બ્રેઇન સ્ટ્રોક થવો, એ એક અત્યારે મુખ્ય બ્રેઇનનો રોગ આપણે મગજનો રોગ ગણી શકીએ છીએ. બ્રેઇન હેમરેજ છે એમાં વાહન અકસ્માત અને કુદરતી રીતે બ્રેઇન હેમરેજ થવું, એ બંને મુખ્ય કારણ હોય છે. વાહન અકસ્માત અત્યારે ફાસ્ટ લાઈફ થઈ જવાને કારણે, વાહન ખૂબ જ ઝડપથી વપરાતા હોવાને કારણે અને આપણી થોડીક બેદરકારીને લઈને વાહન અકસ્માતનો ભોગ બનતા હોય છે લોકો, અને એમાં ફાસ્ટ ડ્રાઇવિંગ અને નિયમ વાહન ચલાવવાના નિયમ પાલન ન કરવાને લઈને આ બધી વસ્તુ થતી હોય છે. ખૂબ ઝડપી વાહન અકસ્માત, ઝડપી વાહન ચલાવવાને લીધે અકસ્માત થવાને લીધે બ્રેઇન હેમરેજ થવાની શક્યતાઓ ઘણી વધારે હોય છે. બ્રેઇન હેમરેજમાં ઝડપી સારવાર અને જો તાત્કાલિક એનું ઓપરેશન કે ઓપરેશન વગરની જે કોઈ પણ સારવારની જરૂર હોય એ કરવામાં આવે તો એમાં પણ ઘણી વખત ખૂબ સારા પરિણામો જોવા મળતા હોય છે. એવી જ રીતે કુદરતી રીતે બ્રેઇન હેમરેજ થતું હોય છે એમાં બ્લડ પ્રેશર અત્યારે ખૂબ જ મુખ્ય કારણ છે. બીપી, બ્લડ પ્રેશર વધી જવાને કારણે અંદર મગજમાં નાની નાની રક્તવાહિનીઓ ફૂટી જાય છે અને એમાંથી મગજમાં હેમરેજ થતું હોય છે. બ્લડ પ્રેશર અત્યારે ખૂબ નાની ઉંમરે પણ જોવા મળે છે, એટલે બ્લડ પ્રેશરને લઈને અંદર મગજમાં હેમરેજ થવાની શક્યતાઓ ઘણી વધારે હોય છે. એ બ્લડ પ્રેશર વધવાને લઈને જે મગજનું હેમરેજ થતું હોય છે એમાં દર્દીને માથાનો દુખાવો, એવી જ રીતે ઉલટી, ઉબકા અને બહુ વધારે પડતું હેમરેજ થાય તો દર્દી બેભાન થઈ જતું હોય છે. ક્યારેક એકાદ બાજુ હાથમાં પગમાં લકવાની અસર જોવા મળે છે. એમાં પણ ઓપરેશન તથા ઓપરેશન વગરની સારવાર શક્ય હોય છે. ઘણી વખત ઓપરેશનની જરૂર નથી પડતી હોતી અને સામાન્ય 5-6 દિવસની ઇન્જેક્શન વગેરેની સારવારથી દર્દી પાછું સારું થઈ જતું હોય છે. પણ એક વખત લકવાની અસર અથવા તો કોઈ પણ શરીરના ભાગમાં નુકસાની આવે છે મગજમાં હેમરેજ થવાને લઈને તો એ નુકસાની રિકવર થવામાં ઘણી બધી વાર લાગતી હોય છે અને ઘણા બધા દર્દીઓ એવા હોય છે કે જેમાં સંપૂર્ણ રિકવરી શક્ય નથી હોતી.
એવી જ રીતે મગજમાં અંદર લોહીની નળીઓમાં ઘણી વખત ફુગા જેવું, એટલે કે જેને મેડિકલ લેંગ્વેજમાં એન્યુરિઝમની તકલીફ કહીએ છીએ, અથવા તો લોહીની નળીઓનું ગૂંચળું બની જતું હોય છે, જેને આર્ટિરિયોવિનસ માલફોર્મેશન કહેવાય છે, એ બંનેને લઈને પણ અંદર મગજમાં હેમરેજ થતું હોય છે. એ બંનેમાં પણ ઓપરેશનની સારવાર ખૂબ જ ફરજિયાત અને ખૂબ જ જરૂરી થઈ જતી હોય છે. એનું પણ જેટલું બને એટલું વહેલું તાત્કાલિક નિદાન અને તાત્કાલિક ઓપરેશન અથવા ઓપરેશનની સારવાર કરવાથી દર્દીનો જીવ બચી જતો હોય છે અને પરિણામ પણ સારું આવતું હોય છે. પેઇનના પ્રોબ્લેમ, વધુ પડતું બેઠાડું જીવન, પ્રોપરલી બેસવામાં ન આવે અને એના કારણે તમને કમરના, મણકાના, ગાદીના પ્રશ્નો ઊભા થઈ શકે. લાંબો ટાઈમ ટેબલ વર્ક કે કોમ્પ્યુટર વર્ક કરતી વખતે જો ગરદનને પ્રોપર પોઝિશનમાં મેન્ટેન રાખવામાં ન આવે અને એની રેગ્યુલર એક્સરસાઇઝ કરવામાં ન આવે તો એ તમને સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ કે ઇન ફ્યુચર કરોડરજ્જુ ઉપર દબાણ જેવા રોગ કરી શકે. સ્પાઇનના રોગોમાં એવું છે કે લાઇફસ્ટાઈલ આધારિત સ્પાઇનની નુકસાની ઘણી બધી વધારે થતી હોય છે, કે જેમ તમારી બેસવાની અથવા તો ટુ વ્હીલર ડ્રાઇવિંગ અને બેઠાડું જીવન, એ બંને ખાસ એમાં મુખ્ય ભાગ ભજવતા હોય છે. અને અત્યારની ફાસ્ટ લાઈફમાં યોગ્ય વ્યાયામ અથવા તો યોગ્ય બેસવાનું, યોગ્ય જેને આપણે તમારું પોસ્ચર કહીએ છીએ કે કડક બેસવું જોઈએ, ગાદી તકિયાનો આધાર લઈને ક્યારેક જરૂર હોય ત્યારે એવી રીતે બેસવું જોઈએ, એકદમ આમ લડીને કે સૂતા સૂતા કે એવી રીતે વાંચવાની અથવા ટીવી જોવાની ટેવ હોય તો એ બધું આપણે એમાંથી દૂર રહેવું જોઈએ. એ બધી થોડીક સામાન્ય પરેજી રાખે તો પણ સ્પાઇનની બીમારીમાંથી આપણે અથવા તો સ્પાઇનના રોગોમાંથી આપણે બચી શકતા હોઈએ છીએ. બીજું એક કારણ હોય છે કે અત્યારે તમાકુનું સેવન ઘણું બધું વધારે થતું હોય છે, એટલે મણકા તથા મણકાની આજુબાજુના જે સ્નાયુ કે જે ગાદીને પકડી રાખતા હોય છે પોતાની જગ્યાએ, એ નબળા પડી જતા હોય છે. અને ઘણા બધા લોકોમાં જેમને તમાકુની આદત હોય છે એમાં ગાદી ખસી જવાનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે, એટલે એ પણ એક એમાં કારણ છે. પણ યોગ્ય વ્યાયામ, એવી જ રીતે વજન ન વધે અથવા મેદસ્વીતા ન થાય, એ આપણે થોડું ધ્યાન રાખીએ તો કરોડરજ્જુના રોગોમાંથી આપણે ઘણી બધી રીતે બચી જતા હોઈએ છીએ. માનસિક અને મગજના રોગોથી બચવા માટે લોકોએ માનસિક તણાવથી દૂર રહીને પ્રફુલ્લિત વાતાવરણમાં રહેવાની મનોચિકિત્સકો અને ન્યુરો સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો સલાહ આપે છે. માનસિક બીમારી ન થાય એના માટે દરેકે દરેક વ્યક્તિએ પગલાં લેવા જોઈએ. આપણે માનસિક બીમારી સુધી ના જઈએ પણ રોજિંદા જીવનમાં જે આપણને સ્ટ્રેસ, તણાવ, ટેન્શન આવવાનું જ છે, જેમ અત્યારે આપણે શ્વાસ લઈએ છીએ અને શ્વાસ બહાર કાઢીએ છીએ, શા માટે કે આપણા શરીરને ઓક્સિજનની જરૂર છે, તો આપણે શ્વાસ અંદર લઈએ એટલે ઓક્સિજન લઈએ છીએ અને શ્વાસ બહાર કાઢીએ છીએ એટલે શરીરે જે કાર્બન ડાયોક્સાઇડ ભેગો કર્યો છે એ બહાર કાઢીએ છીએ. તો શ્વાસની ક્રિયા સતત ચાલુ રહે છે, શા માટે કે શરીરને ઓક્સિજનની જરૂર છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢવાનો છે. તો એવી રીતે આપણે દરરોજ જે કામ કરીએ છીએ તો એમાં જાણતા અજાણતા આખા દિવસના કામમાં આપણને થોડો ઘણો સ્ટ્રેસ ભેગો થાય જ છે. રોજિંદા જીવનમાં, આપણા કામમાં, આપણા સમાજના, આપણી જે કંઈ આપણા ઇન્ટરેક્શન છે, આપણા કુટુંબના જે કંઈ ઇન્ટરેક્શન છે, ભલે એ એડલ્ટ હોય કે બાળક હોય, બાળકને બી સ્કૂલે જાય, સ્કૂલમાં ભણે, ટ્યુશનમાં જાય, બધી જગ્યાએ એને થોડો ઘણો નોર્મલ માનસિક તણાવ, સ્ટ્રેસ ઊભો થાય જ છે. આજે ગૃહિણી છે તો એને ઘરના કામકાજમાં બધી જગ્યાએ એને થોડો ઘણો માનસિક તણાવ થાય જ છે. આપણે એમ વિચારીએ કે ભાઈ ગૃહિણી છે તો એને ઘરનું કામ કરવાનું છે, એને શું ટેન્શન હોય. આપણે એમ વિચારીએ કે બાળક છે, હવે એ નાના બાળકને શું ટેન્શન હોય. પણ દરેક વ્યક્તિને સવારથી સાંજ સુધીના નોર્મલ જીવનમાં તણાવ ઊભો થતો જ હોય છે. સામાન્ય રીતે આપણે એ તણાવને અનુભવતા નથી, કારણ કે એ આપણા અજાગૃત મનમાં જતો રહે છે. તો દરરોજના જીવનમાં આ વસ્તુ બનતી જ હોય છે. આજે, કાલે, પરમ દિવસે, રોજિંદા જીવનમાં આ થવાનું જ છે. તો આ તણાવ જે છે એ આપણા અજાગૃત મનમાં ભેગો થાય છે અને એ
ધીમે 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 ભેગો થતો જાય છે. દરેક વ્યક્તિની સહન શક્તિ જે છે એ અલગ અલગ હોય, વધારે કોઈની વધારે હોય, કોઈની ઓછી હોય. તો જેમ આપણે કહીએ કે પાઘડીનો વરસેડે આવે એમ સ્ટ્રેસ વધી જાય, તણાવ વધે, પછી એ એના અલગ અલગ લક્ષણો બતાવે છે. કોઈને અસ્વસ્થતા લાગે, કોઈને હેડેક માઇગ્રેન થાય, કોઈને એલર્જી થાય, કોઈને શ્વાસની તકલીફ થાય. તો જ્યારે એ તણાવ જે છે એ અતિશય વધે ત્યારે એ લક્ષણોમાં પરિણમે છે. પણ આ તણાવ જે છે એ ડે ટુ ડે લાઈફમાં આપણે એને કંટ્રોલમાં રાખી શકીએ તો એ ભેગો જ ન થાય. જેમ આપણે શ્વાસ બહાર કાઢીએ છીએ અને શરીરમાં જે કાર્બન ડાયોક્સાઇડ ભેગો થાય છે એ બહાર નીકળી જાય છે, એવી રીતે દરરોજના જીવનમાં જો આપણે એવું કંઈક કરી શકીએ કે જેથી કરીને આપણા મનમાં જે સ્ટ્રેસ ભેગો થાય છે એ બહાર નીકળી જાય અને આપણે દરરોજ તરોતાજા રહી શકીએ, તો આના માટેના બહુ સિમ્પલ રસ્તાઓ છે. જેમ દરરોજ આપણે સવારના અડધો કલાક આપણી જાત સાથે પસાર કરીએ, એટલે કઈ રીતે સિમ્પલ આપણે પ્રાણાયામ કરી શકીએ, આપણે યોગાસન કરી શકીએ, આપણે સવારનો અડધો કલાક સિમ્પલ ચાલવા જઈ શકીએ. એવું જરૂરી નથી કે જોગિંગ કરવું ફરજિયાત છે, આપણે સિમ્પલ નોર્મલ સ્પીડે ચાલવા જઈ શકીએ છીએ. આ કાંઈ ન કરી શકીએ તો ભગવાનના ફોટાની સામે બેસી અડધી કલાક ભગવાનનું નામ લઈ શકીએ છીએ. તમને સ્વિમિંગ ફાવતું હોય સ્વિમિંગ કરવા જાઓ, સાયકલિંગ ફાવે છે સાયકલિંગ કરવા જાઓ, તમે કોઈ બી હળવી રમત તમને ફાવતી હોય એ રમી શકો છો. દરરોજ તમારે તમારી જાત માટે અડધો કલાક સવારના સમયે જો તમે કાઢી શકો તો આ વસ્તુ તમને તમારા જે મનની અંદર જે સ્ટ્રેસ ભેગો થાય છે એ તમને એમાં એ સ્ટ્રેસ ઓછો કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. આ ઉપરાંત ધારો કે તમને આર્ટ ઓફ લિવિંગ છે કે SSY સિદ્ધ સમાધિ યોગ છે, આ તમે કરી શકો છો. અને એ લોકો જે તમને સુદર્શન ક્રિયા છે કે જે તમને યોગ શીખવાડે છે એ તમે દરરોજ કરી શકો છો. આ કરવાથી જો તમે રેગ્યુલર કરશો તો, ખાલી એક શિબિર કરી અને પછી ભૂલી જશો તો નહીં, પણ આ જો તમે કરી શકો તો એ તમને તમારા જીવનમાં ફરીથી તણાવ ભેગો થતો અટકાવી શકશે. આ ઉપરાંત તમને કોઈ હોબી હોય, તમારો કોઈ શોખ હોય, ધારો કે કોઈને સિંગિંગ ગમે, કોઈને ડાન્સિંગ ગમે, કોઈને પેઇન્ટિંગ ગમે, તો તમારો જે શોખ છે એને તમે ડેવલપ કરો, એ તમે આગળ વધારો. એવું જરૂરી નથી કે તમે એમાં પ્રોફેશનલ તમે થાઓ, પણ એ તમે ડેવલપ રાખો, તમે એમાં આગળ વધો, તો તમને તમે એક જાતનું આનંદ મળશે, સેટિસ્ફેક્શન મળશે. તો આ વસ્તુ તમે કરો તો ડેફિનેટલી તમને તમારો સ્ટ્રેસ કંટ્રોલ કરવામાં મદદરૂપ થશે. એને માટે તમારે પરિવાર તથા મિત્રો સાથે વધુ સમય ગાળવો જોઈએ, વધારે પડતી જરૂરિયાતો ઊભી ન કરવી જોઈએ, મર્યાદિત જરૂરિયાતથી જીવન જીવવાનું ટેવ પાડવી જોઈએ, સમયસર સૂવું સમયસર ઊઠવું જેવી આદતો રાખવી જોઈએ, વ્યસનોથી દૂર રહેવું જોઈએ, નિયમિત વ્યાયામ અને યોગ કરવા જોઈએ, અને ખાસ કરીને પોષણયુક્ત આહાર લેવો જોઈએ, જંક ફૂડ ફાસ્ટ ફૂડ અવોઇડ કરવા જોઈએ. અત્યારે આજકાલ સમાજમાં બહારે જમવાનું પ્રમાણ હદ બહારનું વધી ગયું છે. લાઇફસ્ટાઇલમાં એક તો પૌષ્ટિક ખોરાકની ખૂબ જ જરૂરિયાત હોય છે કે જેમાં તમને પૂરતા પ્રમાણમાં વિટામિન કેલ્શિયમ એ બધું વ્યવસ્થિત રીતે મળી રહે એવો ખોરાક લેવાનો, ફાસ્ટ ફૂડ જંક ફૂડ બને ત્યાં સુધી નહીં ખાવાનું. ખોરાક લેવાની તમારા ટાઈમ શેડ્યુલ એટલે કે નિયમિત સમયે ખોરાક લેવાઈ જવો જોઈએ એ પણ એક ખૂબ જ અગત્યનો ફેક્ટર એમાં છે. એવી જ રીતે થોડોક સમય આપણા બીઝી શેડ્યુલમાંથી કાઢીને ભલે ફક્ત 15-20 મિનિટ કે અડધી કલાક સવારે અથવા તો રાત્રે સૂતા પહેલાં અડધી કલાક પણ વોકિંગ અથવા તો નાની મોટી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝીસ એ ખૂબ જ જરૂરી છે અને એ આપણે નિયમિત રીતે ચાલુ રાખવું જોઈએ. અને એવી જ રીતે તમારી બેસવાની ઊભા રહેવાની જે પદ્ધતિ છે, તમે નીચે નમીને કાંઈ પણ લેવા જાઓ, વાંકા વળીને કાંઈ પણ કામ કરતા હો, તો એ બધામાં કરેક્ટ પોસ્ચર એટલે કે તમે એકદમ અકળ બેસવું જોઈએ, તમારી કમર ઉપર સ્ટ્રેસ ઓછો આવે એનું ધ્યાન રાખવું જોઈએ, ઝરકી મૂવમેન્ટ કોઈ પણ થતી હોય તો એ બને ત્યાં સુધી આપણે ન કરવી જોઈએ અથવા તો ધ્યાન રાખીને કરવી જોઈએ. હાલના ઝડપી યુગમાં સમયના અભાવે યોગ
પ્રાણાયામ કે કસરત ન કરી શકતા લોકો માટે માનસિક તણાવ દૂર કરવા માટે સ્પા રૂપે નવો વિકલ્પ ખુલ્યો છે. સમયાંતરે સ્પામાં જઈને લોકો પોતાના માનસિક તણાવને દૂર કરીને જીવનની વેલનેસને જાળવી શકે છે. મેં ડ્રાય મસાજ આપી છે, ઓઇલ મસાજ, સ્ક્રબ મસાજ, વોટર મસાજ, ક્રીમ મસાજ. અને ડ્રાય મસાજમાં એવું છે, માણસ થાયકો પાયકો હોય તે આવે મસાજ લેવા, તે રિલેક્સ થઈ જાય છે અને ફ્રેશ થઈ જાય છે એકદમ. અને ઓઇલ મસાજમાં એ જ છે કે માણસ જે આવીને એક કલાકનો મેં મસાજ દઈ છે અને એક કલાકમાં એ માણસ ફ્રી થઈ જાય એકદમ. સ્પાનું ચલણ વધાર્યું છે કે માણસ રિલેક્સ થઈ જાય છે, મસાજ લેવા આવે માણસ રિલેક્સ એકદમ થઈ જાય છે. આખા દિનો થાક હોય તે પણ એ માણસને રિલેક્સ કરી દેશે મસાજ લીધા પછી. તો દર્શક મિત્રો, આપે નિહાળ્યું કે આપણે સમયાંતરે અનુભવતા માનસિક તણાવ, માથાનો દુખાવો, માઇગ્રેન વગેરે જેવી સામાન્ય લગતી બીમારીઓની યોગ્ય સમયે સારવાર કરવામાં ન આવે તો લાંબા ગાળે મગજ અને માનસિક બીમારીને નોતરે છે. આ બીમારીમાંથી બચવા માટે કામનો બોજ રાખ્યા વગર મનને પ્રફુલ્લિત રાખીને કામ કરવું જોઈએ. સમય મળીએ યોગ પ્રાણાયામ કરવાની સાથે પરિવાર સાથે હળવાશની પળો વિતાવવા માટે ફરવાલાયક સ્થળો પર જઈને માનસિક શાંતિ મેળવવી જોઈએ. આવી સામાન્ય કાળજીઓ તમને રોજબરોજના માનસિક તણાવથી દૂર રાખીને બીપી ડાયાબિટીસથી લઈને મગજ અને માનસિક બીમારીઓથી કાયમ માટે દૂર રાખશે. તો આ હતો અમારો વિશેષ કાર્યક્રમ. આવા જ નવા વિષય સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારી દોસ્ત જાગૃતિને રજા આપશો. જોતા રહો અબતક. નમસ્કાર.